जय हिंद, जय भारत। मेरे प्यारे विद्यार्थी और सभी माता पिता को मेरा जय भारत। आज एक बड़ी खुशखबरी लेके हम आपके सामने आए हैं। वो खुशखबरी क्या है कि आप देख रहे हो कि कोरोना में दो साल पढ़ाई इधर उधर हुई, फिजिकल एजुकेशन पे इतना नहीं ध्यान दिया गया, बच्चे घर पे रह के बोर हो गए और ख़ास करके उनमें जो इमोशनल और सोशल डेवलपमेंट है वो कहीं अभी भी रुका हुआ है, वो हमने अभी जाना है। तो उसके सॉल्यूशन के लिए स्कूल हमेशा हमारे छात्रों के लिए चिंतित है और ख़ास करके पूरी हमारी टीम हमेशा दिमाग में छात्रों का डेवलपमेंट कैसे हो उस विचार से ही हमेशा आगे बढ़ती है। तो नेक्स्ट ईयर एकेडमिक सेशन 2022-23 मतलब अप्रैल से जो नया सेशन स्टार्ट होगा CBSE का, हमारा इंग्लिश मीडियम का, उसमें हमने एक नया करने का सोचा है और आपको बहुत खुशी होगी वो जान के कि वो क्या नया है। ये आपको मैं अभी बताने से पहले ये मैसेज किसके लिए वो मैं आपको बता दूं कि अभी जो बच्चे 4th, 5th, 6th में पढ़ रहे, मान लिया कि नेक्स्ट ईयर वो लोग 5th, 6th, 7th में आ जाएंगे, मान ले माने कि जो बच्चे नेक्स्ट ईयर 5th, 6th, 7th में आने वाले हैं उनके लिए ये मैसेज है। केवल उन बच्चों की एज क्राइटेरिया को ध्यान में रख के ये प्रोजेक्ट हमने बनाया है और ये प्रोजेक्ट का नाम है, आप सब इस नाम से परिचित हो, स्काउट गाइड्स। स्काउट गाइड्स विश्व के अनेक देशों में फैला हुआ है। स्काउट गाइड्स खास करके बच्चों के लिए बनाया है, स्टूडेंट के लिए बनाया है। स्कूल में बुक्स के अलावा उनमें जो सोशल डेवलपमेंट चाहिए वो मेन गोल है, उसमें फिजिकल डेवलपमेंट चाहिए वो सब कुछ उसमें आ जाता है। इसीलिए हमारी द मदर इंटरनेशनल स्कूल CBSE बोर्ड के मुताबिक जो बच्चे 5th, 6th, 7th में नेक्स्ट ईयर आएंगे उनके लिए हम स्काउट गाइड शुरू करने जा रहे हैं। स्काउट गाइड्स की मैं कुछ झांकियां जल के आपको अभी बता रहा हूँ कि किस तरह से स्काउट गाइड्स चलेगा। तो स्काउट गाइड्स में फर्स्ट ऑफ ऑल आपको एक रजिस्ट्रेशन फॉर्म भर के उसमें अपना रजिस्ट्रेशन करवाना पड़ेगा और उसके बाद जो बच्चा रजिस्टर्ड होता है उनकी एक स्काउट गाइड की एक बटालियन बनाई जाएगी। स्काउट मतलब बॉयज, तो एक 32 का एक पहला बटालियन होगा और 32 गर्ल्स यानी गाइड्स उनका एक दूसरा बटालियन होगा। तो अभी प्राइमरी लेवल पे 32 का एक बटालियन अभी हम लॉन्च करने जा रहे हैं और उसके बाद तुरंत 32 का दूसरा बटालियन लॉन्च करेंगे। तो उसके लिए रजिस्ट्रेशन के लिए आपको अभी हम 3 दिन देते हैं, यानी मंडे, ट्यूसडे और वेनसडे तक आपको स्कूल पे आके स्कूल आवर्स के दौरान उसका रजिस्ट्रेशन फॉर्म फिल करना है अगर आपको बच्चे को नेक्स्ट ईयर आपको स्काउट में डालना है। तो उसकी जो इन्फॉर्मेशन है वो आपको यहाँ पे वीडियो में जितनी हो सके मैं आपके साथ अभी शेयर करूँगा कि स्काउट गाइड ऐसा है कि जो स्कूल आवर्स के जो स्कूल आवर्स होता है उसके बाद भी हो सकता है। तो जैसे उसका कुछ कैंप लगा है, उसकी कुछ परेड है, उसकी प्रैक्टिस है, महीने में एक बार होती है, महीने में दो बार होती है, वो आगे जाके हम मिलकर तय करेंगे। तो उसका एक यूनिफॉर्म आता है, वो यूनिफॉर्म पहन के बच्चों को परेड की प्रैक्टिस करवाई जाएगी। और स्काउट गाइड मतलब खास करके क्या है वो मैं आपको बता दूं कि स्काउट गाइड बच्चे में सोशल जो डेवलपमेंट है मींस परोपकारनी भावना, आपणे जेने ગુજરાતીમાં કહી કે બીજાનું ભલું કરવું, કે જ્યારે કંઈ પણ દેશ ઉપર કે આપણા ગામ ઉપર આપત્તિ આવી હોય ત્યારે એ જ બાળકો સેનાપતિ બની, સૈનિક બની અને એની વહારે ચડે છે એને સ્કાઉટ ગાઈડ્સ કહેવામાં આવે છે। તો સ્કાઉટ ગાઈડ્સ ખાસ કરીને ક્લીનનેસ ઉપર ભાર આપશે ગામની, સોસાયટીની, સમાજની, બીજું હેલ્થ ઉપર ભાર આપશે। સ્કાઉટ ગાઈડ્સથી તમારા બચ્ચામાં રહેલો એક લીડર પેદા થાય છે। સ્કાઉટ ગાઈડ્સથી તમારા બચ્ચામાં જે સોશિયલ જે અંદરથી છુપાયેલી શક્તિ છે એ બહાર આવશે। સ્કાઉટ ગાઈડ્સથી એનામાં સમજણ શક્તિ વધશે, ડિસિઝન પાવર વધશે। સ્કાઉટ ગાઈડ્સથી એનામાં ખાસ કરીને કે જે આપણે અવારનવાર અત્યારે જોતા આવ્યા છીએ કે પ્રોબ્લેમ સોલ્વિંગ એબિલિટી, એટલે કે કોઈ પણ પ્રોબ્લેમ જ્યારે આપણી લાઈફમાં આવે છે તો એને ફેસ કરીને એને સોલ્વ કેવી રીતે કરવો એની ટ્રેનિંગ સ્કાઉટ ગાઈડ્સમાં આપવામાં આવે છે। તો મારી દ્રષ્ટિએ અને અમારા બધાનો જે વિચાર છે કે બાળકને બુકના જ્ઞાનની સાથે સાથે સ્કૂલમાં આવું કંઈ વાતાવરણ પ્રોવાઈડ મળે કે જેમાં બાળક અલગ અલગ રીતે પોતાનું સોશિયલ અને ઇમોશનલ ડેવલપમેન્ટ કરી શકે, તો સોસાયટીને અને દેશને સૌથી વધારે બાળક ઉપયોગી થશે। તો આવા ઉમદા હેતુથી અમે સ્કાઉટ ગાઈડ્સ શરૂ કરવા જઈ રહ્યા છીએ। તો સ્કાઉટ ગાઈડ્સ બધાયનું કામ નથી, આમાં એવું ન માનતા કે હું જે આ વિડીયો મૂકો છું તો બધાએ જોઈન થવું ફરજિયાત છે। જોઈન થતાં પહેલાં તમે 1000 વાર વિચાર કરી લેજો, કારણ કે સ્કાઉટ ગાઈડ્સ
टोटली डिसिप्लिन ऊपर चाले छे, स्काउट गाइड्स में क्या कॉम्प्रोमाइज नहीं, स्काउट गाइड्स एना नीति नियम मुजब चालसे, नीति नियम तोड़ी क्या अमे स्काउट गाइड्स चलावा मागता नहीं। मतलब के मानी लो के महीना नो एक संडे के सैटरडे अमे नक्की करिए कि सांजे त्रण कलाक बाळक ने तमारे स्काउट गाइड्स नी परेड में मोकलवानो छे, तो फरजियात मोकलवानो छे, पछी त्यां कोई जातनु एक्सक्यूज नहीं चाले के आम छे ने तेम छे, कारण के एक मिलिट्री टाइप छे आ। जो बाळकनु घड़तर आपणे करवू होय तो बाळक उपर दया खावानु बंद करो, बाळक उपर एने आपणे एवुं कहेवानुं बंद करो, एने पपलावानुं बंद करो कि आ अत्यारे मांदो छे, आम छे तेम छे। स्काउट गाइड्स एटले एक जातनी बाळकोनी आर्मी छे। આપણે આ જાપાન ને બધા કન્ટ્રીમાં જોઈએ છીએ કે જ્યારે એજ્યુકેશન બાળક લેતું હોય ડ્યુરિંગ સ્કૂલ દરમિયાન એને આર્મીની એક વર્ષની ટ્રેનિંગ આવે છે, તો આપણે અહીંયા એક વર્ષની એ ટ્રેનિંગ નથી આપી શકતા, પણ આપણે સ્કાઉટ ગાઈડ્સના માધ્યમથી આ એજમાં બાળકમાં આપણે ડિસિપ્લિન, રાષ્ટ્રભાવના આ બધી જ વસ્તુ એનામાં આપણે ઇનપુટ કરી શકીએ છીએ। તો એ ઇનપુટ કરવા માટે રજિસ્ટ્રેશન કરતા પહેલાં તમે 1000 વાર વિચારજો, મારી જોડે ચર્ચા કરજો, અમારી ટીમ જોડે ચર્ચા કરજો, કારણ કે આ લોઢાના ચણા ચાવવા જેવું છે। આમાં કંઈ લાડવો લઈ લેવાનો નથી, આમાં આપવાનું છે, આમાં સેવા કરવાની છે। સેવા માટે પછી તમે એવું વિચારશો કે બહારનું વાતાવરણ પ્રદૂષિત છે, મારા બાળકને આ જમ્સ લાગી જાય, તો એ કંઈ નહીં, કારણ કે સેનાપતિ આપણે જોઈએ છીએ, સૈનિકો પોલીસવાળા કે જે રીતે અત્યારે દોડે છે, સેવા કરે છે, એ ટાઈપનું ફિઝિકલ ડેવલપમેન્ટ સોસાયટીમાં રહીને કરે કે બાળક, ત્યારે રાષ્ટ્રને સમાજને કંઈક ઉપયોગી થશે। તો તમે રજિસ્ટ્રેશન કરતા પહેલાં 100 વાર વિચારજો કે મારા બાળકને આમાં મૂકવું છે કે નહીં। જો એકવાર નિર્ધાર કરી લીધો, નિર્ણય કરી લીધો તમે કે ના મારા બાળકને અમારે સ્કાઉટ ગાઈડમાં મૂકવું છે, તો તમારે 100% એમાં તમારે આપવા પડશે। સ્કાઉટ ગાઈડ્સનો એક યુનિફોર્મ આવે છે, એનું રજિસ્ટ્રેશન ફીઝ હોય છે, આ બધું અંદાજિત 2000 રૂપિયા જેવું થાય છે વાર્ષિક। એનો એમાં તમામ યુનિફોર્મ અને યુનિફોર્મ એસેસરી આવી ગઈ છે, એ બધી જ માહિતી તમને સ્કૂલ ઉપરથી અહીંયા મળી રહેશે। પણ રજિસ્ટ્રેશન માટે માત્ર 3 દિવસ રાખેલા છે, અને એટલા માટે 3 દિવસ રાખેલા છે કે પ્રાઇમરી લેવલ ઉપર જ્યારે આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે સ્કાઉટ ગાઈડ્સ તરફથી અમને ટોટલ 2 જ બટાલિયન, એટલે કે 2 બોયઝ માટે અને 2 ગર્લ્સ માટે, એટલે 64 બાળકોને જ આમાં અમે સામેલ કરશું। 64થી ઉપર આપણે હજુ પરમિશન મળી નથી, તો 64 એટલે 2 બટાલિયન થઈ, 2 બટાલિયન બોયઝની અને 2 બટાલિયન ગર્લ્સની, ગાઈડ્સની થઈ। તો આ રજિસ્ટ્રેશન જો 64 પૂરું થઈ જાય પછી કોઈ પણ આવશે તો અમે એને રજિસ્ટ્રેશન કરી શકશું નહીં। માટે વહેલા તે પહેલાંના ધોરણે તમે આવનાર કાલથી જ તે, એટલે કે સોમ મંગળ બુધ આવનાર જે તારીખ છે એ તારીખમાં આવતા, આજે રવિવાર થયો છે, કાલે તમે સોમવારે મંગળવારે કે બુધવારે તમે સ્કૂલ અવર્સ દરમિયાન આવી અને અહીંયા એનું રજિસ્ટ્રેશન ફોર્મ હશે, એ ફોર્મ જોડે તમારી ફીસ ભરી અને તમે રજિસ્ટ્રેશન કરાવી દેજો, તો આવતા વર્ષથી એપ્રિલ મહિનામાં બાળકનું રેગ્યુલર સ્કાઉટ ગાઈડ્સ યુનિટમાં એનું નામ નોંધણી થઈ જાય અને એને સ્કાઉટ ગાઈડ્સની તમામ ટ્રેનિંગનો પ્લાન મુજબ એને ટ્રેનિંગો ચાલુ થઈ જાય। હા, એક મહત્ત્વની વસ્તુ કહું કે જે સ્કાઉટ ગાઈડ્સ આપે છે ને એ બીજી કોઈ જગ્યાએ તમારા બાળકને નહીં મળે, કે આજે મારે ને તમારે રાષ્ટ્રપતિ એવોર્ડ માટે જો નોમિનેટ થવું હોય ને તો એના માટે ઘણા બધા પ્રયત્નો કરવા પડે છે। જ્યારે સ્કાઉટ ગાઈડ્સ એક જ એવું છે કે જો તમારું બાળક 2 વર્ષ કે 2.5 વર્ષ સુધી સ્કાઉટ ગાઈડ્સ રેગ્યુલર કરે છે તો એ રાજ્ય સ્તરના જે એવોર્ડ છે કે જે રાજ્યપાલની સિગ્નેચરવાળા સર્ટિફિકેટ કે જે રાજ્યપાલના હસ્તે અપાય છે, એવી જ રીતે નેશનલ એવોર્ડ જેટલા છે કે જે રાષ્ટ્રપતિના સિગ્નેચરવાળા હોય છે એ માત્ર ને માત્ર સ્કાઉટ ગાઈડ્સના સ્ટુડન્ટને જ મળે છે। તો આ એક સારામાં સારો રસ્તો છે, આ સર્ટિફિકેટ આગળ ઉપર બાળકને કોઈ ગવર્મેન્ટ જોબ હોય તો ત્યાં સૌથી વધારે ઉપયોગી થાય છે, કે ના જ્યારે કોમ્પિટિશનનો માહોલ છે તો જો સ્કાઉટ ગાઈડ્સનું સર્ટિફિકેટ તમારી પાસે હશે તો એના 5% 10% હંમેશા એને કન્સિડર કરતા હોય છે। તો આવા બધા સર્ટિફિકેટ, આવી બધી ટ્રેનિંગ એને ફ્યુચરમાં પણ ઉપયોગી થાય છે। ભલે આપણે એને સપોઝ આર્મી કે પોલીસમાં નથી મોકલવો, પણ આપણી જે અત્યારની રોજિંદા લાઈફ થઈ ગઈ છે, આ મોબાઈલ લાઈફથી બાળકને દૂર કરવો હોય, એટલે આ સતત એમાં ગેમમાં રચો પચો રહે છે, આપણે હંમેશા કમ્પ્લેન કરીએ છીએ, તો આપણે કમ્પ્લેન કરીએ છીએ પણ છોડાવતા નથી, તો એના માટે એક જ તે ઈલાજ છે કે જો અંધારું હોય ને તો રોશની કરવી પડે, ખાલી સ્વિચ ઓન કરવી પડે એટલે રોશની થઈ જાય, એટલે આપણે એને કંઈક પ્રવૃત્તિ આપવી પડશે બાળકોને। તો એ પ્રવૃત્તિ આપવા માટે અમે શાળા મેનેજમેન્ટ હંમેશા વિચારશીલ છીએ અને વિચારતા વિચારતા આ સ્ટેપ ઉપર આવ્યા છીએ કે બાળકને ફિઝિકલ ને આ બધા ડેવલપમેન્ટ માટે મોબાઈલથી થોડો બહારની
નીકળે અને બહારની સામાજિક દુનિયા જોવે એ માટે અમે સ્કાઉટ ગાઈડ શરૂ કરી રહ્યા છીએ. અને આ સ્કાઉટ ગાઈડ છે એ બાળકને લાઈફ ટાઈમ એક સંભાળનું બની જશે. એની પોતાની કોઈ પણ આગળ જોબ હશે, એ ચાહે આઈએસ બને, આઈપીએસ બને, ડૉક્ટર બને, એન્જિનિયર બને કે બિઝનેસમેન બને, એમાં સ્કાઉટ ગાઈડની ડિસિપ્લિન, સ્કાઉટ ગાઈડમાં એને કરેલા કામ અને એને જે ઉત્સાહ જે આવેલો છે એ ઉત્સાહ એને ધંધા રોજગારમાં એનો કોન્ફિડન્સ વધશે અને એ બધી જ વસ્તુ એને ફ્યુચરમાં અત્યારે વાવેલું હશે તો એને આગળ ઉપર કામ આવશે. માટે દરેક મારા માતા પિતાને વિનંતી છે કે જો તમને એવું લાગતું હોય કે તમારું બાળકને તમે સ્કાઉટ ગાઈડ્સમાં મૂકવા માગો છો, અને તમારું બાળક, પહેલાં તો ખાસ બાળકને પૂછવાનું કે અહીંયા કોઈ પપલાવામાં નહીં આવે, આર્મી ટાઈપ ટ્રેનિંગ આવશે, પરેડ આવશે, ફિઝિકલ એક્સરસાઇઝ આવશે, સોશિયલ વર્ક આવશે. સોશિયલ વર્કમાંય અમે ક્યારેય હવે સ્કાઉટ ગાઈડના છોકરાને એવું નહીં પૂછીએ કે તમારા અહીં મોકલવાના છે કે નહીં. આ એક જ વાર હું પૂછીએ છીએ કે ગમે ત્યાં અમે મોકલી શકશો, કે માની લો કે અમે ડુંગરની સફાઈ કરવા મોકલી ઓસમ પર્વતની, તો ત્યાં પણ અમે આખી બટાલિયનને લઈને જશું. ઉપલેટામાં ક્યારેય એવા ફંક્શનો હોય, ઉપલેટામાં કંઈ એવી કોઈ હાનિ થઈ હોય તો ત્યાં રેસ્ક્યુ ઓપરેશન માટે પણ આપણી સ્કાઉટ ગાઈડની ટીમ તાત્કાલિક પહોંચી જશે. અને રેસ્ક્યુ ઓપરેશન છે એમાં સ્કાઉટ ગાઈડના છોકરાઓ પોતાનું જે યોગદાન હશે ત્યાં આપશે. તો આવી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે આપણા બાળકો થકી સાથે મળીને કરી શકીએ છીએ. એનાથી જે બેનિફિટ થાય છે સોસાયટીને, સમાજને, દેશને તો થવાના જ છે, પણ મારી દ્રષ્ટિએ કે જે એનું અત્યારે વિકાસનું સ્તર છે બાલ્યાવસ્થા, કે જે અત્યારે સ્ટુડન્ટ લાઈફ છે, એમાં આપણે જે વિકાસમાં જે આ બીજ છે એ એને લાઈફ ટાઈમ કામ આવશે, આવું આપણે પ્રત્યક્ષ પ્રેક્ટિકલ આપણે સાબિત કરીને દેખાડ્યું છે. માટે તમારે જો સ્કાઉટ ગાઈડ્સમાં તમારા બાળકનું રજિસ્ટ્રેશન, એડમિશન ફિક્સ કરાવવું હોય આ બટાલિયનમાં, તો વહેલા તે પહેલાંના ધોરણમાં આવતીકાલથી સોમવાર, મંગળવાર અને બુધવાર, એમાં પણ વહેલા તે પહેલાંના ધોરણે અગર 64 બોયઝ અને 64 ગર્લ્સ રજિસ્ટ્રેશન મંગળવારે કમ્પ્લીટ થઈ જાય છે તો આ બુધવારે આવશો તો પણ અમે ના કહીશું, કારણ કે બે જ બટાલિયનનું અમને હાલ કોટા મળ્યો છે. તો બધા મારા પેરેન્ટ્સને વિનંતી છે કે આપ સોચી લો, વિચારી લો અને આવતીકાલથી રજિસ્ટ્રેશન માટે સ્કૂલ પર આવી જશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.